કરે, શિકાર કરે, ગેડી દડાને રમતું રમે અને એમ કહેવાય કે જુવાની જાણે આંખ ને ગાલની માલિકો ટહેરું પડે એવો યુવાન પોતાની ભાભી મારે જમવાની ઉતાર બાબતે થોડી રચકાટ થઈ ગઈ. એટલે ભાભી મેં કીધું કે ઓહો આ તમારા દેવરને એટલી બધી ઉતાવળ કે સીધા બપોરા કરીને સોમનાથની સખાતે જવું એમ લાગ્યો. તો કે ભાભી માં સોમનાથની સખાતે કેમ જવું પડે? તો કે દેવરજી તમને નથી ખબર? કે ના ભાભી માં મને નથી ખબર. ત્યારે ભાભી માએ કીધું કે હા તમને ક્યાંથી ખબર હોય? ઘોડા ખેલવા, શિકાર કરવા, તોફાન કરવા ને ઘરાવીના રોટલા બગાડવા. આ શબ્દ જ્યારે હમીરજી બોલના કાને પડ્યો ત્યારે કીધું કે ભાભી માં તમે એમ કહેતા હોય ને કે રોટલા બગાડવા, તો કે મારે સોમનાથની સખાતે કેમ જવું પડે? સાંભળે બેટા દેવરજી, એ આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર પોતાના શિકારને જે રીતના ભોડામાં લે એવી ભારત વર્ષની સનાતન સંસ્કૃતિને ભોડામાં લેતા લેતા યમુના ટોળા ઉતરા છે. યાદ આઈને આ ચીજ છે દાદા સોમનાથના મંદિરને ભાગવા માટે જબરખાન આવવાનો છે. એની માટે તારી ઘોડી નાખી યુદ્ધ કરી અને સોમનાથને બચાવવાનું છે. ગેડી દડા રમવાની રમતું નથી. અને મિત્રો ત્યારે એને ભાભીમાના ચરણમાં પ્રતિજ્ઞા લઈને કીધું ભાભીમા તમારા ચરણને પ્રતિ નમન કરીને કહું છું કે દુશ્મનના તળ ગમે એવડા હોય પણ સોમનાથ દાદાની સાક્ષી સોમનાથના પટાંગણમાં દુશ્મનોના દાંત ખાડા ન કરી નાખો તો હમણાંથી ગોહિલ ન કહેવા મારી પ્રતિજ્ઞા છે. હું જાઉં છું ભાભીમા. અને ટૂંકમાં કહું તો એ બસો ઘોડે સવાર રાજપૂત બગડતા નીકળ્યા સોમનાથ બાજુ. વચ્ચેના ઘેરમાં એ વેગડા ભીલની ફૂલવાડી પાસે બસો રાજપૂત નિદ્રા દેવીના ફળામાં પડી ગયા. નિદ્રા દેવી સર્વભૂતેષુ નિદ્રા રૂપાણ સંસ્થિતા નમસ્તે નમો નમઃ. એ બસો રાજપૂત નિદ્રા દેવીના ફળામાં પડી ગયા પણ એકલા હમીરજી ગોહિલ જાગે છે. કંઈક લાડી સાડી હુકી કરે છે, કંઈક કમરા ત્રામ બોલે છે, કંઈક ફેરવાને કકડાટ બોલે છે અને કંઈક ગાડી ગીરના ઊંડા ગાળામાંથી હાવજની ડણકું સંભળાય છે. બીજા દી હવાર પડી હમીરજી ગોહિલ વેગડા ભીલને મળ્યા અને હમીરજીના લગ્નની વાત, વેગડા ભીલની દીકરી રાજલાને કરવાની વાત થઈ તો વેગડા ભીલ રાજલને પૂછવા ગયા અને ઈ 18 વર્ષની રાજલ ગીરના ઝૂંપડામાં ગાય કરતી તેની રાજલનું રૂપ કેવું હતું? ઉષાને જવાની જરી આવતી હતી, રજાતી કુમારી જરી આવતી હતી, પિતાંગને માતને પ્રાણ પ્યારી કાળા હોળવતી હતી એ કુમારી સુડાકેશ કાળા હુવાળા રૂપાળા ભૂખેલ ખેલે સતીસંગ બાળા એ હસેને વાળી વાત ચડી હસાવે ઘણી તાલી ગીત મંગળ ગાવે એવી રાજલ. વેગડા ભીલે કીધું બેટા રાજલ આ લગ્નની વાત આવે અને હમીરજી ગોહિલ આવ્યા છે કે સોમનાથની સખાતે જાય છે. તો રાજલે કીધું બાપુ તમે મને હું કામ પૂછો? વેગડા ભીલે કીધું બેટા રાજલ ઈ સોમનાથની સખાતે જાય એક રાતનો તમારો સંસાર અને બીજા દિવસથી સોમનાથને માથું ચડાવવા માટે જવાનું છે. અત્યાર સુધી હનુમાને ગાય કરતી રાજલ એક રાતનો સંસાર કીધું તો કીધું કે બાપુ ચૂડલો પહેરવું નરો ભીડરી અખિયા લાલ પછી ઘડી પર હું સુહાગણી મારો મનખો આખો ન્યાલ. અને ટૂંકમાં કહું તો લગન લેવાના બીજા બસો રાજપૂત ભીલની કન્યારે પહેલા કોઈ 13 વર્ષની કોઈ 15 વર્ષની કોઈ 18 વર્ષની એ ભીલની કન્યારે વિવાહિત થયા. અને જ્યારે હાથ વરણાનો સમય આવ્યો ત્યારે 1100 ભીલો ખંભે તલવાર રાખીને ઉભા રહ્યા કે અમે અમારી દીકરીને 1100 માથા કરિયાવરમાં આપીએ છીએ. રાજપૂત પેલા અમે કપાઈ જાવ સોમનાથના પટાંગણમાં. અને એ છેલ્લા જુહાર કરી છેલ્લા રામ કરી નીકળી ગયા સોમનાથ બાજુ. એ યુદ્ધના મેદાનમાં સોમનાથના પટાંગણમાં એક બાજુ યવનનો દળ કટક, એક બાજુ હિન્દુનો દળ કટક અને યુદ્ધના મેદાનમાં બાટકો બોલવા મંડાણો પણ એનું વ્રત ચાણી સાહિત્યમાં કરવું. એટલા માટે સંધ્યા છે ભક્તર કાકા દત્તર શંકર વગર શંકરના પર દોય ઉસાળા ધર્મ દજાળા ગજવે ગાળા ડુંગરના આ શ્રમ મેગલ હેગલ ના છેડા દેવોને દેવળ ખસ્યા કડબળ વાદળ ટીટ મેળા હઠીલા વાળા હમીર વટાળા પાટણ જઈ મેદાન પેડા. અને યુદ્ધના મેદાનમાં બાટકો બોલવા મંડાણો. એક બાજુ દરવાજો હમીરજી ગોરીને હંકાળો, એક બાજુ દરવાજો વેગડાજીની ભીલે હંકાળો. આ જ્યારે દરિયા જેવા દુશ્મનના દળ અંદર પ્રવેશ કર્યા હમીરજી ગોરી ખબર પડી કે દાદા ક્ષણ નથી મારે કામમાં આવવામાં. એટલે બાજુ જોઈ ભાલાર બહાર નીકળી ગયેલા હાથીના દંતચોટ વડે છાતી ફાડી નાખેલી અને લોહીથી તરબોળ થતો સડાપ ડગલા દેતા હમીરજી ગોરી સોમનાથના ગર્ભગૃહમાં જઈ અને કદરૂપ ધૂમ કરતો દાદા સોમનાથને માથું અર્પણ કરી દીધું કે સ્વીકારજે દાદા સોમનાથ હમીરજી ગોરીનું માથું સ્વીકારજે. અને તૈયામાં લોક સાહિત્યનો દુહો એમ કહે કે ધરાવીને ધામના નિપજ અને કોળવીડ માંડના હોય ઓઢાકર જસલ સખરો કીજજની માં હોથલ પદમણી હોય. અરે મન હર મુખે બાણુની અને ગુણિયાળ હોય ગંભીર જેની મુખે નર નીપજે ઈ તો વકર મૂછો વીર. પણ છેલ્લે ક્ષત્રિયને લડાવતા મારે એક સમાજરૂપ બોલવું એટલે વડે હાથ થોડી પાંદડા વાળા હાકડથી ભાગ જોઈતા ભાગ બોલીગામાં ડામા કીએ હાકતા સુજાતી પ્રકારના દાડે પર સુજા કાયના જાણે સુનિયા સુમાને કરતા ભૂલ દમીતા જળફાળો ત્રિગુવાળા ભલેકાળા વેલજક પાડુવાળા રંગકાળા રંગતાળાપુર ભોગાળા બોટાળાના હેરવંદલાના નૂર પડે પડતારી પટુકારી પાટાના નૂર કેકળા ધણેક ધણી ધણકી પાકરા ધણી ધણકી સાના સાના ઉઠી જગવા રાણકી જગવાળા રાણકી ઉઠિયા